હેલો ફૂડીઝ, તો દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બાળકો અને તહેવારો માટે સ્પેશિયલ અને ફેવરિટ એવી ચોકલેટ બનાવવાના છીએ। બહારની ડેરી મિલ્ક સિલ્ક કેડબરી ચોકલેટ તો તમે ખાતા જ હશો, પરંતુ આજે આપણે ઘરે જ એકદમ પરફેક્ટ બહાર જેવી જ ચોકલેટ બનાવવાના છીએ। તો ખાસ રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, તો આજે આપણે ઘરે જ બહાર જેવી ચોકલેટ બનાવીશું। તો ચાલો આપણે અલગ અલગ શેપ્સની ચોકલેટ ઘરે બનાવવાનું શરૂ કરીએ। તેની માટે સૌપ્રથમ આપણે એક પકડાય એવું પેન લઈશું અને તેમાં 1 લોટો જેટલું પાણી ઉમેરીશું અને પાણીને ગરમ થવા દઈશું। ચોકલેટ બનાવવા માટે સૌપ્રથમ અહીં મેં મિલ્ક કમ્પાઉન્ડ અને ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટ લીધી છે અને સાથે આ રીતનું ડિઝાઇનવાળું ચોકલેટ મોલ્ડ અને સાથે આલ્ફાબેટવાળું ચોકલેટ મોલ્ડ લીધું છે। હવે આપણે સૌપ્રથમ એક કાચનું બાઉલ લઈશું અને તેમાં સૌપ્રથમ ડાર્ક ચોકલેટને આ રીતે પીસ લઈ તેના નાના નાના પીસીસ કરી લઈશું અને હવે મિલ્ક કમ્પાઉન્ડ ચોકલેટમાંથી પણ તેટલો જ ટુકડો લઈ પીસીસ કરી ડાર્ક ચોકલેટવાળા બાઉલમાં ઉમેરીશું અને ગેસ પર પેનમાં પાણી ગરમ કરવા મૂક્યું હતું તેની ઉપર આ ચોકલેટના પીસીસવાળું બાઉલ મૂકીશું અને ચમચાની મદદથી આ રીતે મિક્સ કરતા જઈ જેમ જેમ ચોકલેટ મેલ્ટ થતી જાય તેમ તેમ બંને ચોકલેટો મિક્સ થતી જશે। અહીં મેં ડાર્ક અને મિલ્ક બંને સરખા પ્રમાણમાં લીધી છે, તમે ડાર્ક ચોકલેટ ઓછી પણ નાખી શકો છો। હવે આ રીતે સરસ ચોકલેટ મેલ્ટ થઈને મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરી મેલ્ટેડ ચોકલેટને આ રીતે ડીશમાં મોલ્ડ મૂકી અને મોલ્ડમાં આ રીતે ચોકલેટ ઉમેરીશું અને ચમચાની મદદથી સ્પ્રેડ કરીશું અને બધા જ ખાનામાં ચોકલેટ ભરી સેટ કરી દઈશું। આમ નાના મોટા બધા જ ખાના ભરાઈ જાય એટલે ચોકલેટ મોલ્ડ ટ્રેને જામવા માટે ડીપ ફ્રીઝમાં 8 થી 10 મિનિટ મૂકીશું અને હવે આલ્ફાબેટવાળા મોલ્ડમાં પણ આ રીતે મેલ્ટેડ ચોકલેટ લઈ સ્પેચ્યુલાની મદદથી ભરી દેવાના। આ રીતે તમારી આલ્ફાબેટવાળી ચોકલેટ એકદમ આસાનીથી થઈ જશે। હવે મોલ્ડને ડીપ ફ્રીઝમાં 8 થી 10 મિનિટ મૂકીશું અને હવે 10 મિનિટ પછી સૌપ્રથમ ચોકલેટ મોલ્ડ ટ્રેને ડીપ ફ્રીઝમાંથી કાઢી લઈશું અને આ રીતે મોલ્ડને ઉલટું કરી મોલ્ડમાંથી એકદમ આસાનીથી ચોકલેટને કાઢી લેવાની। તો તમે જોઈ શકતા હશો કે એકદમ સરસ પરફેક્ટ ટેસ્ટી આપણી ચોકલેટ બનીને તૈયાર છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બની છે ને। હવે તે જ રીતે 10 મિનિટ પછી આલ્ફાબેટવાળા મોલ્ડને પણ ડીપ ફ્રીઝમાંથી કાઢીશું અને મોલ્ડને ઉલટું કરી પ્રેસ કરતા જઈ આ રીતે આલ્ફાબેટ્સ કાઢી લેવાના છે। આલ્ફાબેટ્સ ચોકલેટ કેક ડેકોરેશન અથવા બાળકોને સ્પેલિંગ બનાવતા શીખવવા માટે આ ચોકલેટ આલ્ફાબેટ્સ ખૂબ જ ઉપયોગી બને છે। બાળકો રમત રમતમાં આ આલ્ફાબેટ્સમાંથી સ્પેલિંગ બનાવતા પણ શીખે છે। તો તમે જોઈ શકતા હશો કે આખી ABCD ચોકલેટ આલ્ફાબેટ્સ બનીને રેડી છે। આપણે તે જ બાઉલમાં ફરી ચોકલેટના પીસીસ ઉમેરીશું અને તેને પણ મેલ્ટ કરી આ રીતે ચોકલેટ મોલ્ડમાં સૌપ્રથમ બદામની કતરત મૂકીશું અને થોડી કતરત મેલ્ટેડ ચોકલેટમાં ઉમેરીશું અને મેલ્ટેડ ચોકલેટને મોલ્ડમાં ભરીશું અને ફરી મોલ્ડને 8 થી 10 મિનિટ ડીપ ફ્રીઝમાં મૂકીશું અને 10 મિનિટ પછી મોલ્ડને ડીપ ફ્રીઝમાંથી બહાર કાઢી મોલ્ડમાંથી ચોકલેટને અલગ કરી લઈશું। રેડી છે આપણી ચોકલેટ બાર, આલ્ફાબેટ્સ અને ડ્રાયફ્રૂટ ચોકલેટ। તો ફ્રેન્ડ્સ, તમને મારી આ તહેવારો માટેની સ્પેશિયલ અને બાળકોની ફેવરિટ એવી ચોકલેટની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ।